નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના કોબીજના ભજીયા બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો તેના માટે મેં લીધી છે 2 કપ ચોપ કરેલી કોબીજ, અડધો કપ ચોપ કરેલી ડુંગળી, અડધો કપ બેસન, 1/4 કપ ચોપ કરેલા લીલા ધાણા, 1 ટીસ્પૂન ચોપ કરેલા લીલા મરચાં, અડધી ટીસ્પૂન લસણની પેસ્ટ, અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ, અડધી ટીસ્પૂન લાલ દળેલું મરચું, 1 ટીસ્પૂન ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 પિંચ બેકિંગ સોડા અને ભજીયા તળવા માટે તેલ। સૌપ્રથમ આપણે બાઉલમાં ચોપ કરેલી કોબીજ લઈશું, તેમાં ચોપ કરેલી ડુંગળી નાખીશું, ચોપ કરેલા લીલા ધાણા નાખીશું, ચોપ કરેલા લીલા મરચાં નાખીશું, આદુની પેસ્ટ નાખીશું, લસણની પેસ્ટ નાખીશું, ચાટ મસાલો નાખીશું, લાલ દળેલું મરચું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, બેસન નાખીશું અને આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું। આ મિક્સરમાં આપણે પાણી બિલકુલ નાખવાનું નથી, હળવા હાથે પ્રેસ કરો અને મિક્સ કરતા જાઓ। તો આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં 1 પિંચ બેકિંગ સોડા નાખીશું, તેને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે। હવે મિશ્રણમાંથી મીડિયમ સાઇઝના ભજીયા તેલમાં તળવા માટે મૂકીશું। ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી। ભજીયાને થોડી વાર માટે તળાવવા દઈશું। થોડી વાર પછી તેને પલટી નાખીશું। ભજીયા રેડિશ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફેરવીને તળવાના છે। બીજી બાજુ પણ થોડી વાર માટે ફ્રાય થવા દઈશું। તો આપણા ભજીયા રેડિશ બ્રાઉન થઈ ગયા છે। હવે તેને બહાર કાઢી લઈએ। એ જ રીતે આપણે બધા જ ભજીયા ફ્રાય કરી લઈશું। તો આપણા સરસ મજાના કોબીના ભજીયા સર્વ કરવા માટે તૈયાર છે। આ ભજીયાને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।